જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી છે. 252 વૈષ્ણવોની વાર્તા. આજે વૈષ્ણવ છે 41માં. એક અદના ગરીબ બ્રાહ્મણ, એમની વાર્તા પ્રસંગ સાંભળીશું વૈષ્ણવો. વાર્તા પ્રસંગની શરૂઆત કરીએ એ પહેલાં આપ સર્વ વૈષ્ણવોને વિનંતી કરું કે આપ સર્વ વૈષ્ણવો પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ અવનવા સત્સંગો છે એ પ્રાપ્ત થતા રહેશે. સત્સંગની અંદર આનંદ આવે તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવોને સત્સંગનો લાભ પ્રાપ્ત થાય. તો હવે શ્રી ગુસાઈજીના સેવક એક અદના એટલે કે સાધારણ ગરીબ બ્રાહ્મણ મથુરાજીમાં રહે છે, તેની વાર્તાનો ભાવ કહીએ છીએ. એ રાજસ ભક્ત છે. લીલામાં એમનું નામ રૂપદેવી છે. તે મધુરેક્ષણાથી પ્રજ્ઞા છે, તેથી એમના ભાવરૂપ છે. રૂપદેવીનું સ્વરૂપ છે એ ખૂબ જ સુંદર છે અને જાણે સાક્ષાત રૂપમાં મૂર્તિ છે. એક દિવસ શ્રી ઠાકોરજીએ મધુરેક્ષણા આગળ ખૂબ પ્રશંસા રૂપદેવીની કરે છે. આ વાત તે રૂપદેવીને કરીને કહે છે કે આજે શ્રી ઠાકોરજી તારા ખૂબ વખાણ કર્યા છે, માટે તું એમને મળ. ત્યારે રૂપદેવી કહે છે કે મળવાનું શું, એ તો હું કશું જાણતી નથી, અને શ્રી ઠાકોરજીને કંઈક કામ હશે તો જાતે જ મળશે. ત્યારે શ્રી ઠાકોરજી આ વાત છે સાંભળે છે અને પછી કામદૂતિકા સહચરીને શ્રી ઠાકોરજી કહે છે કે તું રૂપદેવીને સમજાવીને અહીં લઈ આવ, હું અહીં બેઠો છું. ત્યારે તે રૂપદેવીને પાસે આવે છે. આ વાતનો ભેદ છે એ રૂપદેવી સમજી જાય છે અને તે ત્યાંથી છે એ ચાલવા લાગે છે. એ વખતે કામદૂતિકા કહે છે કે રૂપદેવી, શ્રી ઠાકોરજી તને યાદ કરે છે, તેથી તું જલ્દી ચાલ, મને તને તેડવા મોકલી છે. શ્રી ઠાકોરજી છે એ વિલાસવડ પર તારી રાહ જુએ છે. ત્યારે રૂપદેવી ગર્વથી કહે છે કે હું હમણાં આવી શકું એમ નથી. ત્યારે કામદૂતિકા કહે છે કે તને રૂપનો ગર્વ છે, તેથી તું શ્રી ઠાકોરજીના બોલાવવા છતાં આવતી નથી, તેથી એનું ફળ તને મળશે. અને શ્રી ઠાકોરજીને તો તારા જેવા અનેક વ્રજ ભક્તો છે જે મળવા માટે સદૈવ ઈચ્છુક છે. તો રૂપદેવીને તેના રૂપનો ગર્વ છે, તેથી હમણાં હું આવી શકું એમ નથી એમ કહે છે અને ઠાકોરજીના આમંત્રણને એ પાછું ઠેલે છે. આથી કામદૂતિકા તેને ટકોર કરતા કહે છે કે તું રૂપ ગર્વિતા છે, જેથી શ્રી ઠાકોરજીના બોલાવવા છતાં આવતી નથી, તેથી એનું ફળ તને મળશે. અહીં એક વાત સ્પષ્ટ છે કે રૂપદેવીને તેના રૂપનો ઘમંડ છે. કામદૂતિકા તો તેનો દૂતિકા ધર્મ છે એ બજાવે છે. વળી તેના કહેવા પરથી તો એ પણ પુરવાર થઈ જાય છે કે શ્રી ઠાકોરજી છે એ તો તેમને મળવા સદૈવ ઈચ્છુક છે. એવા ઘણા વ્રજ ભક્તો છે કે જે ઠાકોરજીને મળવા માટે સદૈવ ઉત્સુક જ હોય. તો આટલું કહીને કામદૂતિકા છે એ તો શ્રી ઠાકોરજી પાસે આવીને તેમને મહારાજ એ તો આવતી નથી એમ કહે છે. ત્યારે શ્રી ઠાકોરજી રૂપદેવી પર અપ્રસન્ન નારાજ થઈને બીજી કુંજમાં પધારે છે. આમ રૂપદેવી તેના રૂપનો ગર્વ કરીને અપરાધ કરે છે. એ અપરાધના કારણસર તે ભૂતળ પર આવે છે, એટલે કે પૃથ્વી પર આવે છે અને મથુરામાં એક બ્રાહ્મણને ત્યાં જન્મ લે છે. બ્રાહ્મણ ગરીબ છે. એનો છોકરો 14 વર્ષનો થયો ત્યારે તેના પિતાનું છે આમ મૃત્યુ થાય છે. પુત્ર છે એ ભિક્ષા માગી અને ગુજારો કરે છે. તે શ્રી ગુસાઈજી એકવાર મથુરામાં બિરાજતા હોય છે, ત્યારે તે ભિક્ષા માગતો તેમના મુકામ પર આવે છે. તેઓ તેને ગરીબ જાણીને પોતાના શ્રી હસ્તે મહાપ્રસાદ આપે છે અને દર્શન કરીને તે તેમને વિનંતી કરે છે, વૈષ્ણવો, અહીંયા છોકરો છે એ ગરીબ દેખાય છે અને પ્રભુ તો છે શ્રી ગુસાઈજી એ તો કૃપાલુ છે, એટલે સ્વહસ્તે એમને મહાપ્રસાદ આપે છે. છોકરો છે એ ખાય છે અને ખાતા જ તેની ગતિ છે ને એ ફરી જાય છે. પછી તે બીજા દિવસે તેમના દર્શને આવે છે. શ્રી ગુસાઈજીના દર્શન કરીને તેમને વિનંતી કરે છે કે મહારાજ,
હું ગરીબ બ્રાહ્મણ છું, જેથી કૃપા કરીને મને આપનો સેવક કરો. કાલે મેં મહાપ્રસાદ લીધો, તેથી મને એ જ્ઞાન થયું કે આપ પૂર્ણ પુરુષોત્તમ છો, તેથી હું હવે આપના શરણે આવ્યો છું. પછી શ્રી ગુસાઈજી તેને દૈવી જીવ જાણી અને શરણે લે છે અને કેટલાક દિવસ પોતાની પાસે રાખીને માર્ગની રીત, સિદ્ધાંત વગેરે બધું એને સમજાવે છે. પછી તે તેમની આજ્ઞા માગીને શ્રીનાથ દ્વાર આવીને રહે છે. તો ત્યાં ચપટી ભિક્ષા માગી અને ગુજારો કરે છે અને તે જ્યાં ભગવદ્ વાર્તા થતી હોય ત્યાં સાંભળવા જાય છે. તો વૈષ્ણવ રૂપદેવીએ પોતાના રૂપનો ગર્વ કરીને અપરાધ કર્યો છે. તેથી અહીંયા પૃથ્વી પર, ભૂતળ પર, મથુરામાં એક બ્રાહ્મણને ત્યાં એને જન્મ લેવો પડે છે. એ વાત અહીંયા સ્પષ્ટ થઈ છે કે ગર્વના અપરાધનો દંડ સૌ કોઈએ ભોગવવો પડે છે. બીજી વાત એ છે કે શ્રી ગુસાઈજી તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે. તેમણે શ્રી હસ્તે આપેલો પ્રસાદ છે, મહાપ્રસાદ લેતા જ આ બ્રાહ્મણની મતિ છે એ ફરી જાય છે, ગતિ ફરે છે. અહીં મહાપ્રસાદનું મહાત્મ્ય છે એ જોવા મળે છે. પછી તેને શ્રી ગુસાઈજી શરણે લે છે અને દૈવી જીવ છે તેઓ તેને માર્ગની બધી રીત અને સિદ્ધાંત પણ જણાવે છે, સમજાવે છે. તો વૈષ્ણવો એમનો વાર્તા પ્રસંગ છે એ પેલો આપણે સાંભળીએ. ભગવદ ઈચ્છા એકવાર શરીરે એને કોઢ નીકળે છે. કોના? બ્રાહ્મણના. તો ભગવદ ઈચ્છા એકવાર તેના શરીરે કોઢ નીકળે છે, કેમ કે એણે લીલામાં રૂપનો ગર્વ કર્યો છે, તેથી એને કોઢ નીકળે છે. તેથી તે મનોમન ખૂબ જ પસ્તાય છે. પછી ગોવર્ધનનાથજીને ખૂબ જ પ્રાર્થના કરે છે. તે કહે છે કે મહારાજા ધીરાજ, મારો કોઢ મટાડો. ત્યારે શ્રી ઠાકોરજી શ્રી ગુસાઈજીને કહે છે કે પેલો વૈષ્ણવ મને ખૂબ દુઃખ આપે છે, હું કોઈ વૈદ તો છું નહીં કે એનો કોઢ મટાડું. પછી શ્રી ગુસાઈજી એ વૈષ્ણવ પર ખૂબ ચીડાય છે અને તેને દવા કરવા કહે છે. શ્રી ગોવર્ધનનાથજીને તું પ્રાર્થના કેમ કરે છે એમ પૂછે છે. તેથી તે તેમને મહારાજા ધીરાજ, મારો તો અન્યાશ્રય કરવો નથી, મારે અન્યાશ્રય કરવો નથી, એથી હું બીજા કોને કહું, અને મારે તો શ્રી પ્રભુ છે એ આપ છો એમ કહે છે. તો તેને શ્રી મુખે આ ગામમાં એક વૈષ્ણવ છે જે વેશ્યાના ઘરે રહે છે, એના દર્શન છે એ તું કરી આવ, તેથી તારો રોગ છે ને તરત જ મટી જશે. તો મનોમન ખૂબ જ પસ્તાયેલો આ વૈષ્ણવ શ્રી ગોવર્ધનનાથજીને પોતાનો કોઢ મટાડવા પ્રાર્થના કરે છે. તો અહીં નોંધપાત્ર વાત એ છે કે માણસને દુઃખમાં જ ભગવાન યાદ આવે છે, સુખમાં તેને છે તે ભગવાનનું સ્મરણ થતું નથી. તો આ સંદર્ભે એક સરસ પ્રસંગ યાદ આવે છે. એક પ્રસંગ એવો કે મહાભારતનો એ પ્રસંગ, પાંચાલી દ્રૌપદીના ચીર જ્યારે ભર સભામાં ખેંચાતા હતા ત્યારે તે વડીલો પ્રત્યે સહાય માટે મીટ માંડે છે, પણ વડીલો નીચું જોઈ જાય છે. તો પાંચાલીના પાંચેય પતિ પણ લાચાર છે, તેઓ દુર્યોધનના ગુલામ જેવા હોય, અતિ બળવાન હોવા છતાં તેઓ કાંઈ કરી શકતા નથી. આમ વડીલો અને પતિઓને વહારે નહીં આવવાથી છેવટે તે ભગવાનને આર્તનાદ પોકારે છે અને ભગવાન ચીર છે એ પૂરી અને ભરી સભામાં તેની લાજ રાખે છે. પણ ભગવાન તો પરમ દયાળુ છે, છેલ્લી ઘડીએ પણ તેમની મદદ છે એ માંગતા તે વહારે દોડી આવે છે. આ અંગે અજામિલની વાત પણ નોંધપાત્ર છે. વૈષ્ણવ, તેના પુત્રનું નામ હતું નારાયણ. તો ભગવાન પણ નારાયણના નામે જાણીતા છે, નારાયણ નામે પ્રભુ ઓળખાય છે. તો અજામિલ છેલ્લી ઘડીએ તેના પુત્ર નારાયણને બોલાવે છે. આમ આકસ્મિક રીતે જ તેના મુખે શ્રી ભગવાનનું નામ બોલાઈ જાય છે અને તેનો ઓધાર થઈ જાય છે. તો બીજી વાત એ છે કે પેલો વૈષ્ણવ છે એ પણ કોઢ નીકળે છે ત્યારે અહીંયા ગોવર્ધનનાથજીને પ્રાર્થના કરે છે. શ્રી ગુસાઈજી છે એ છેવટે તેને ઉપાય બતાવે છે કે અમુક ગામમાં એક વેશ્યાના ઘરે અમુક વૈદ રહે છે, વૈષ્ણવ રહે છે, તેના તું દર્શન જા, એ વૈષ્ણવના તું દર્શન કર, તો તારો કોઢ છે એ મટી જશે. પછી એ રોગી વૈષ્ણવ છે પોતાના ઘરેથી થોડીક ખર્ચી લઈને એ ગામમાં જાય છે. ગામમાં જઈને પેલી વેશ્યાના ઘરની ભાડ કાઢે છે અને તે એના ઘરે જાય છે અને જુએ છે તો વેશ્યાના પલંગ પર બંને જણ અરસપરસ ગળામાં હાથ નાખીને બેઠા છે અને સામે આમ તેમ અભક્ષ્ય ભક્ષ્ય
નખવાય તેવી ચીજો છે એ પડેલી છે. પછી તે વૈષ્ણવ જઈને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે. પેલો વૈષ્ણવ તમે કોણ છો એમ પૂછે છે. ત્યારે તે પોતાની બધી વાત કહે છે. એ સાંભળતા જ વૈષ્ણવ ઉઠીને ઊભો થઈ જાય છે અને ખૂબ આનંદથી નાચે છે. જે વેશ્યા જોડે હતો એ કે મારા જેવા પાપીને શ્રી ગુસાઈજી પોતે યાદ કરે છે એમ તે કહે છે. ત્યારે પેલા રોગી વૈષ્ણવને અચરજ થાય છે. તે જ પડે વૈષ્ણવો પેલા વૈષ્ણવના શરીરમાંથી તત્કાળ છે એ બધે ઠેકાણેથી કોઢ છે એ દૂર થાય છે. તો વૈષ્ણવ જે વેશ્યાના ઘરે રહેતા વૈષ્ણવ છે તેના જેવા પાપીને શ્રી ગુસાઈજી યાદ કરે છે. એ સાંભળીને એ આનંદથી નાચી ઉઠે છે. ફરી પેલો રોગી વૈષ્ણવ તેને હા શ્રી ગુસાઈજી યાદ કરે છે એમ કહે છે. ત્યારે વેશ્યાના ઘરે રહેલા વૈષ્ણવના પ્રાણ છે એ પરવારી જાય છે અને તે જ ક્ષણે આ રોગી છે એ વૈષ્ણવનો કોઢ પણ દૂર થાય છે. તો અહીં મહત્વની વાત એ છે કે પાપી વૈષ્ણવને પણ શ્રી ગુસાઈજી પ્રત્યે અહોભાવ છે. શ્રી ગુસાઈજી તેને પોતાના પાપની યાદ છે એ કરાવે છે. તો ગુસાઈજી તેને પાપીને પણ યાદ કરે છે. એ સાંભળીને તેનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. અહીં રોગી છે એનો કોઢ પણ દૂર થાય છે. અહીં શ્રી ગુસાઈજી પાપી વૈષ્ણવના છુટકારા માટે પેલા કોઢવાળા વૈષ્ણવનો કોઢ દૂર કરવાના નિમિત્ત એને બનાવે છે. તો નિમિત્ત રૂપ બને છે એમ દર્શાવાયું છે. તો આ વાર્તામાં એવું દેખાડ્યું છે કે વૈષ્ણવની ઉપરની ક્રિયા જોઈ અને બીજી વાત છે એ ક્યારેય નહીં વિચારે. જીવ કેવો પણ કેમ નહીં હોય છતાં શ્રી આચાર્યજીના માર્ગમાં જેનો અંગીકાર થયો છે તેને તો પ્રભુ છે ક્યારેય છોડતા નથી. શ્રી આચાર્યજી શ્રી ગુસાઈજી પોતે પોતાના પ્રમેય બળથી તેનો ઉદ્ધાર કરે છે. તો ક્ષણમાં વિરહનું દાન કરીને એના બધા દોષો પણ દૂર કરે છે. એ કેવી રીતે? જેવા અંતરગૃહના સઘળા અંતરગૃહગતાના જે બધા સઘળા પાપ છે તાપ છે એ પ્રભુના વિરહ માત્રથી બળી ગયા. તે પ્રકારે શ્રી આચાર્યજી પોતે વિરહ રૂપે હૃદયમાં પ્રવેશી અને જીવના તમામ પાપોનો નાશ છે એ પળમાં કરે છે. આવા પરમ દયાળુ કારુણિક છે. આ વાત એ વૈષ્ણવ દ્વારા શ્રી ગુસાઈજી પોતે પ્રગટ કરી છે. પછી આ કોઢવાળા વૈષ્ણવને મનોમન અંતઃકરણમાં ધિકાર છૂટે છે કે મારો રોગ રહે તો ભલે રહેતો પણ મારા લીધે આ વૈષ્ણવનો દેહ છૂટી ગયો એ ઠીક ના થયું. પછી એ તેના મનમાં ખૂબ જ પસ્તાવો કરે છે અને સ્વગૃહે આવે છે. તે શ્રી ઠાકોરજીના મંદિરમાં જાય છે. ત્યાં જુએ છે તો પેલો વૈષ્ણવ ઊભો દર્શન કરે છે. ત્યાં એ વૈષ્ણવને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે અને આ શું એમ પૂછે છે. ત્યારે તે રોગવાળા વૈષ્ણવને કહે છે કે ભાઈ એકાંતમાં ચાલ ગુપ્ત વાત કરી એમ કહે છે. પછી બંને એકાંતમાં બેસીને ગુપ્ત છાની વાતો કરે છે. તો વૈષ્ણવના ઘરે રહેલા વૈષ્ણવનું મોત પોતાના કારણે થાય છે જેથી પેલો રોગી વૈષ્ણવ મનમાં ખૂબ જ પસ્તાવો કરે છે એવું અહીંયા જણાય છે. આ વૈષ્ણવ લીલામાં રૂપદેવીની સહચરી છે જે અત્યારે છે લીલામાં પહોંચી ગયો એ તો જેનું નામ શ્રીદેવી છે અને બંનેના ભાવ મળતા છે તેથી શ્રીદેવી રૂપદેવીને લીલાની સઘળી વાત કહે છે. એટલે પછી રોગવાળો વૈષ્ણવ તેને તમે પૂર્વજન્મમાં કોણ હતા એમ પૂછે છે. પોતે પૂર્વજન્મમાં સિંહનંદના એક ક્ષત્રિયને ત્યાં જન્મ્યા હતા. પછી આચાર્યજીનો સેવક થયો અને બહુ પ્રકારે સેવા કરતો હતો. સાથે કુબુદ્ધિ છે એ કરતો હતો. વૈષ્ણવો આવે તો તેના માથામાં ટપલી મારતો હતો. તો મોટાઓ આગળ વૈષ્ણવોની ચાડી ચુગલી કરતો હતો. તે અપરાધથી મારી આ ગતિ થઈ છે એટલે કે હું આ વેશ્યાના સંગમાં આવ્યો. પણ શ્રી ગુસાઈજીએ આ જીવનો હાથ પકડ્યો તે છોડ્યો નહીં એમ તેને કહે છે. તો અહીં વેશ્યાના ઘરે રહેલા વૈષ્ણવનો પૂર્વજન્મનો ઇતિહાસ છે આલેખાયો એ આપણે જોયો છે અત્યારે હમણાં. અને તેણે ગત જન્મમાં જે દુષ્કૃત્યો કર્યા એનું ફળ છે અને આ જન્મમાં ભોગવવું પડે છે. તો આ વાર્તામાં એ સિદ્ધાંત થયો છે કે અન્યાશ્રય નહીં કરવો. આપણા કામ માટે શ્રી ઠાકોરજીને શ્રમ નહીં આપવો. વૈષ્ણવ માટે કોઈ પણ રીતે છે આપણે ખરાબ વિચારવું નહીં અને વૈષ્ણવ માત્રને કોઈ પણ રીતે દુભાવવો નહીં. આ માર્ગ શુદ્ધ અદ્વૈત છે એની સરાહના ક્યાં સુધી કરવી. પછી પેલો રોગી વૈષ્ણવ આ સાંભળીને ખૂબ જ રાજી થાય છે. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો ખૂબ જ કૃપાપાત્ર ભગવદીય હતો
જેના પર શ્રી ગુસાઈજી પોતે સદૈવ પ્રસન્ન રહેતા હતા. તો તેમણે એનું પોતાનું સ્વરૂપ દેખાડ્યું હતું. તો મહાત્મા પ્રગટ કર્યું હતું શ્રી ગુસાઈજીએ. તેથી એની વાર્તા તો વૈષ્ણવો ક્યાં સુધી કહેવી. તો પેલા રોગી વૈષ્ણવ પર શ્રી ગુસાઈજીના 4 અર્થ હતા. તેથી તેમણે તેનું પોતાનું સ્વરૂપ છે એ દેખાડ્યું. એટલે ગુસાઈજીએ પોતાના સ્વરૂપના દર્શન છે આ વૈષ્ણવને કરાવ્યા અને મહાત્મા પણ પ્રગટ કર્યું. તો વૈષ્ણવો સુંદર વાર્તા પ્રસંગ છે. અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક વૈષ્ણવ છે એ પણ આ વાર્તા પ્રસંગનો લાભ લઈ શકે. હજુ સુધી પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી દેજો. બીજા સત્સંગો જોવા આ સ્ક્રીન પર લિસ્ટ આપેલ છે તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.